नमस्कार, न्यूज फोकस में आपनु स्वागत छे। समाचार ने शुरुआत में नजर करिए हेडलाइंस पर। भ्रष्टाचार मुक्त विकास व्यवस्था देश माटे तैयार करवानी वात पोतानी अग्रता होवानु कहे छे प्रधानमंत्री। हिंदुस्तान टाइम्स नेतृत्व शिखर सम्मेलन में कह्युं, मोटा परिवर्तन माटे नेतृत्व में जोईए समृद्ध दूरंदेशी नो गुण। देश ने पीड़ा आपती बीमारियोंथी छुटकारो पाववा जनताए भाजपने आपेलो जनादेश विमुद्रीकरण में साकार थयो होवानो गर्व करे छे प्रधानमंत्री। आम आदमी की जिंदगी बेहतर बनावा सफल रही छे सरकार। मोबाइल फोन साथ आधार कार्ड और जनधन बैंक खाता जोड़ाण भारत में नाणाकीय समावेशन सौथी सफल पगलू साबित थयु होवानो प्रधानमंत्री कह्युं। सरकार सातोसात लाभार्थी ने डिजिटल कनेक्टिविटी फायदो सुशासन उत्तम नमूनो गणाव्या। गुजरात भाजपना प्रभारी भूपेन्द्र यादव कहे छे, कांग्रेस पासे नीति नियत के नेता पैकी कशुज नथी, छता चूंटणी जीतवाना दावा केम करे छे ते मतदारों ने समझातु नथी। कथन अने आचरण में तफावत राखी जनता ने गुमराह करवानो पण आक्षेप कर्यो। गुजरात में खानगी उत्पादकों पास थी वीजड़ी खरीदवानी रूपाणी सरकार की पद्धति सामे प्रश्न उठावे छे कांग्रेस प्रवक्ता सुरजेवाला। विकासनु वैकल्पिक मॉडल गुजरात समक्ष रजू करवा पण कर्यो वायदो। अमरेली थी लाठी वच्चे सड़क मार्गे पसार थता लोकसंपर्क करे छे कांग्रेस उपाध्यक्ष राहुल गांधी। गढ़ाना ऐतिहासिक स्वामीनारायण मंदिर में पण गया राहुल गांधी। अने पहला तबक्काना मतदान आड़े मांड अठवाडियु बाकी होवाथी मतदान व्यवस्था माटे सज्ज बने छे तंत्र। चूंटणी फरज में रोकायेला कर्मचारीओ माटे घणा बधा जिल्ला में योजाया पोस्टल बेलेट साथे मतदान कार्यक्रम। समाचार विस्तारथी जोईए। नवी दिल्ली खाते हिंदुस्तान टाइम्स जेवा प्रतिष्ठित अखबार द्वारा योजायेला नेतृत्व शिखर सम्मेलन ने प्रधानमंत्री मोदीए करेलू संबोधन तेमना आर्थिक विजन की झलक रजू करी गयू। देशना उत्थान माटे जरूरी परिवर्तन संभव बनावा माटे स्वप्नशील दूरंदेशी जेवो गुण नेतृत्व में जोईए तेवी अपेक्षा रजू करी हती। प्रधानमंत्री नरेन्द्र मोदीए कह्युं छे कि देश माटे भ्रष्टाचार मुक्त विकास व्यवस्था उभी करवानी वात भाजप सरकारनी अग्रता छे। नीतियों पर आधारित, तकनीक पर आधारित, पारदर्शिता पर आधारित एक ऐसा इकोसिस्टम जिसमें गड़बड़ी होने की, लीकेजेस की कम से कम गुंजाइश हो। पहले ही सरकारों को क्या किसी ने उनको रोका था? सिस्टम में स्थायी परिवर्तन लाने के फैसले लेने से, देश हित में फैसला लेने से किसी के रोके रुकने वाली ये सरकार नहीं है। देश ने नड़ती तमाम बीमारी ना इलाज माटे जनताए मोदी सरकार ने सत्ता सौंपी हती अने विमुद्रीकरण की सफलता ने पगले तेमनी अपेक्षा पूरी थई होवानो दावो प्रधानमंत्री कर्यो हतो। हमारे यहाँ जो सिस्टम था उसने भ्रष्टाचार को ही शिष्टाचार बना दिया था। डीमोनेटाइजेशन के बाद देश में जिस तरह का बिहेवियरल चेंज आया है उसे आप स्वयं भी महसूस करते होंगे। स्वतंत्रता के बाद पहली बार ऐसा हुआ है जब भ्रष्टाचारियों को काले धन के लेन देन से पहली बार डर लगने लगा है। विकास योजनाओं ने लाभार्थी की जिंदगी में परिवर्तन लावा जेटली बेहतर बनावाई छे तेवी बात साथे प्रधानमंत्री उज्ज्वला योजना नो तेमणे दाखलो आप्यो हतो। देश ने आर्थिक तस्वीर बदलवा माटे जरूरी चिरंजीव परिवर्तन लावा माटे दृढ़ मनोबल अने स्वप्नशीलता जेवा गुण नेतृत्व में होवा जोईए तेवी अपेक्षा श्री मोदीए अहीं रजू करी हती। बड़े और स्थायी परिवर्तन अचानक नहीं आते हैं, ऐसे ही नहीं आते हैं, उसके लिए पूरे सिस्टम में बदलाव करना पड़ता है। जब ये बदलाव होते हैं तभी देश सिर्फ 3 साल के भीतर
ईज ऑफ डूइंग बिजनेस की रैंकिंग की मैं 142 से 100 पर पहुंच जाता है। डिजिटल इंडिया की फलश्रुति कितनी फायदेमंद रही छे ते दर्शावा तेमणे आधार मोबाइल अने जनधन बैंक खाता ने परस्पर जोड़वानी बात रजू करी हती। आधार के साथ मोबाइल और जनधन अकाउंट की ताकत जुड़ जाने से एक ऐसी व्यवस्था का निर्माण हुआ है जिसके बारे में कुछ साल पहले सोचा तक नहीं जा सकता था। एक ऐसी व्यवस्था जो इरिवर्सिबल है। पिछले 3 वर्षों में आधार की मदद से करोड़ों फर्जी नाम से जो काम चले जाते थे उन सारी चीजों को हटाया गया है। प्रधानमंत्री मोदी नु आर्थिक विजन कितलू सचोट सामाजिक परिमाण धरावे छे ते आजना प्रवचन मां छतु थयु होवानु सौ निष्णांतो कही रह्या छे। दूरदर्शन समाचार अमदावाद। સેન્ટ્રલ સ્ટેટિકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા જીડીપીના આંકડા બહાર પાડવામાં આવ્યા હતા। બીજા ત્રિમાસિક ગાળામાં જીડીપીનો દર 5.7% વધીને 6.3% થયો છે। આ અંગે નાણામંત્રી અરૂણ જેટલીએ જણાવ્યું હતું કે વિમુદ્રીકરણ અને જીએસટી હવે ઘણા પાછળ રહી ગયા છે। આ આંકડા વિકાસની તાસીર દર્શાવી રહ્યા છે। નાણામંત્રી અરૂણ જેટલીએ આશા વ્યક્ત કરી હતી કે આગામી ત્રિમાસિક ગાળામાં વિકાસ દર હજુ ઊંચો જવાની શક્યતા છે। Impact of 2 very significant structural reforms, demonetization and the GST, is now behind us, and hopefully in the coming quarters we can look for an upwards trajectory. Has been impacted significantly by the growth in manufacturing, and the last important point is that the fixed capital formation being up to 4.7, which actually means that the investment is moving upwards. ટાટા મોટર્સે આજે સ્પષ્ટતા આપતા કહ્યું કે ગુજરાત સરકારે ટાટા નેનો પ્લાન્ટ માટે કરજ આપ્યું હતું જેને કંપનીએ ચૂકવી પણ દીધું છે। કંપનીએ કહ્યું કે ગુજરાત સરકારે કરજ સ્વરૂપે ઇન્ટેન્સિવ પેકેજ આપ્યું હતું અને આ લોનની રકમ ગુજરાતના નાગરિકોએ ભરેલા ટેક્સની નહોતી। ગુજરાત સરકારે રોકાણકારોને અનુરૂપ માહોલ તૈયાર કર્યો હતો। પરિણામે પશ્ચિમ બંગાળમાં વિરોધને કારણે સાણંદમાં નેનો પ્લાન્ટ સ્થપાયો હતો। ગુજરાત સરકારે અત્યાર સુધી કંપનીને 584.8 કરોડ રૂપિયાની લોન આપી છે। ધારાસભા ચૂંટણીને લગતા વિવિધ સમાચારોના સંકલન સ્વરૂપે તૈયાર થયેલ ચૂંટણી હલચલમાં પ્રસ્તુત છે દિવસભરની રાજકીય ચહલપહેલ। વિધાનસભાની ચૂંટણીમાં પ્રચાર અર્થે ગુજરાત આવેલા કોંગ્રેસ ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી પહોંચ્યા હતા। જાહેરસભામાં રાહુલ ગાંધીએ ફરીવાર વિમુદ્રીકરણ, જીએસટી સહિતના મુદ્દે સરકાર પર કર્યા પ્રહાર। જાહેરસભા પહેલા રાહુલ ગાંધીના રોડ શોમાં મોટી સંખ્યામાં જોડાયેલ લોકો। ગુજરાતમાં પૂરજોશમાં પ્રચાર કરી રહેલા કોંગ્રેસના ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી પહોંચ્યા ગઢડા સ્વામિનારાયણ મંદિરે। રાહુલે મંદિરના દર્શન કરવા સાથે મ્યુઝિયમ પણ નિહાળ્યું, સાથે જ પૂજામાં પણ લીધો ભાગ। મુખ્યમંત્રી વિજય રૂપાણી પહોંચ્યા પાટણ, ભાજપ કાર્યકરોને માર્ગદર્શન આપતા ચૂંટણીમાં કોંગ્રેસનો સફાયો કરવા કર્યું આહવાન। 14 તારીખ સુધી પગ વાળીને બેસીએ નહીં, એક એક મતદારને કોંગ્રેસના જૂઠાણા સમજાવીને પાટણમાં જળમૂળથી કોંગ્રેસને ઉખેડીને આપણે ફેંકી દઈએ એ પ્રકારનો સંકલ્પ કરીએ। ગુજરાત ભાજપના પ્રભારી ભૂપેન્દ્ર યાદવે કોંગ્રેસને લીધા આડે હાથે કહ્યું, કોંગ્રેસની કથની અને કરણીમાં હંમેશા હોય છે ફરક। કોંગ્રેસ પાસે નેતા, નીતિ કે નિયત પૈકી કશું જ નહીં હોવાનો લગાવ્યો આરોપ। કોંગ્રેસ પાર્ટી કે પાસ આજ સર્વ દૂર યે લગતા હૈ કે પાર્ટી કે પાસ કોઈ નેતા, નીતિ ઓર નેતૃત્વ તો હૈ નહીં। ઉનકે નીતિકાર ભી એસે હૈ જો લોકો કો ભરવાને કે લિયે સંવિધાન કી એસી આરક્ષણ કી વ્યાખ્યા કરતે હૈ જિસકે બાદ અગલે દિન ખુદ કભી પ્રેસ મે આકર કહેને નહીં આતે। મતલબ દિખને મે કુછ ઓર, કરને મે કુછ ઓર ઓર મન મે કુછ ઓર, જબકી ભારતીય જનતા પાર્ટી પૂરી સ્પષ્ટતા કે સાથ, સફાઈ કે સાથ,
22 वर्षों के शासन के अपने तुलनात्मक आंकड़ों को लेकर के आज जनता के पास गई है। અમદાવાદ આવેલા કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા રણદીપ સુરજેવાલાએ રાજ્ય સરકાર સામે વીજળી ખરીદીમાં ખાનગી કંપનીઓને અગ્રતા આપવા અંગે ઉઠાવ્યો સવાલ। નિજી કંપનીઓ સે બિજલી ખરીદ ઉને મુનાફા કમાને કા ધંધા કર રહી હૈ। ગુજરાત કે બિજલી ઉપકર્મો યાની સરકારી બિજલી પ્લાન્ટ્સ કો ઓર ઉનકે ઇન્ફ્રાસ્ટ્રક્ચર કો એક સુનિયોજિત સાજિશ કે તહેત ખતમ કિયા જા રહા હૈ। और गुजरात जिसके बारे में भाजपा क्लेम करती है कि उन्होंने ये पावर सरप्लस बना दिया, ये पावर सरप्लस नहीं, पावर परचेज स्टेट बना के भारतीय जनता पार्टी ने इस प्रांत को छोड़ दिया। યુપીના મુખ્યમંત્રી અને ભાજપના સ્ટાર પ્રચારક યોગી આદિત્યનાથે પોરબંદરના રાણાવાવમાં સંબોધી સભા। કોંગ્રેસ પર શાબ્દિક ઝાપકા મારતા યોગીએ કહ્યું કે 60 વર્ષમાં કોઈ કામગીરી ન કરનારી કોંગ્રેસ હવે વિકાસને વરેલી ભાજપા પાસે માંગે છે હિસાબ। રાહુલ ગાંધી કહેતે હૈ કહાં વિકાસ હૈ, એક તરફ જબ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી બુલેટ ટ્રેન કી કા શુભારંભ કે લિયે गुजरात की धरती को चुनते और अहमदाबाद में उसका शुभारंभ के लिए आते हैं, जापान के प्रधानमंत्री आते हैं, तो कांग्रेस को तब भी बुरा लगता है कि बुलेट ट्रेन चलाने की आवश्यकता क्या है। જનસંઘ સમયના પીઢ રાજકારણી સિંધાજી ઠાકોર જોડાયા ભાજપમાં। ભાજપના વરિષ્ઠ નેતા અનિલ જૈને કેસરિયો ખેંસ પહેરાવી આવકાર્યા। પત્રકારોને સંબોધતા અનિલ જૈને કહ્યું કે રાહુલ ગાંધીના નિવેદનમાં આંકડાકીય સ્પષ્ટતા હોતી નથી, એટલા માટે કોંગ્રેસ રાહુલ ગાંધીને પક્ષના રાષ્ટ્રીય અધ્યક્ષનું પદ આપવા માટે પડી વિચારમાં। ગુજરાત કી જનતા અબ સમજ ચૂકી હૈ કે સહી માયને મેં ઉનકી સ્થિતિ અપને દલ મેં ઉનકે સાથીઓ મેં ક્યા હૈ। અભી कांग्रेस में अब वो दो अध्यक्ष ना बन पाए इस बात के भी स्वर उठे हैं, तमाम तरह के उनके दल के नेता इस बात को अभी तैयार नहीं है कि उनको कमान दी जाए। जब वहीं कंफ्यूजन है तो गुजरात के विकास की कमान ऐसे नेतृत्व के साथ कैसे दी जा सकती है। ભાજપના નેતા સતીશ ઉપાધ્યાયે કોંગ્રેસને પાટેદાર મુદ્દે લીધા આડે હાથે, કહ્યું કોંગ્રેસ પાટેદારો સાથે દગો કરીને જીતવા માંગે છે વિધાનસભાની ચૂંટણી। કોંગ્રેસ કે એજન્ટ કે રૂપમાં કિન લોગોને કામ કિયા હૈ, કિસ તરીકે સે કોંગ્રેસ કો બઢાના ચાહતે હૈ, કોંગ્રેસને ગુજરાત કે સાથ કિસ તરહ કા છલાવા કિયા, વિશ્વાસઘાત કિયા, મુજે લગતા હૈ સબ લોગો કે સામને કિસ તરહ સે જિતને ભી પટેલ મુખ્યમંત્રી યહાં પર આયે ઉનકે સાથ કોંગ્રેસને ક્યા કિયા, યે સારા ઇતિહાસ હૈ। ઓર શાંતિપ્રિય અહેમદાબાદ, શાંતિપ્રિય ગુજરાત અગર બનના હૈ તો નિશ્ચિત રૂપ સે ભારતીય જનતા પાર્ટી મોદીજીને જો વિકાસ કી નીવ રખી હૈ ઉસ વિકાસ કી નીવ કે સાથ હી ગુજરાત આગે બઢેગા। વિધાનસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ફટકો। બોટાદ જિલ્લા પંચાયત કોંગ્રેસના કારોબારી ચેરમેન સીબી ખંબાડિયા કોંગ્રેસ છોડીને 500 સમર્થકો સાથે જોડાયા ભાજપમાં। સૌરભ પટેલે કેસરિયો ખેસ પહેરાવીને આવકાર્યા। વિધાનસભાની ચૂંટણીના બીજા તબક્કા હેઠળ 93 બેઠક માટે ફોર્મ ભરનાર 1664 ઉમેદવારો માટે ફોર્મ પાછું ખેંચવાનો આજે છેલ્લો દિવસ। પ્રથમ તબક્કાના મતદાન હેઠળની 89 બેઠક માટે 977 ઉમેદવાર ચૂંટણી મેદાને। બંને તબક્કામાં મુખ્ય લડાઈ ભાજપ અને કોંગ્રેસ વચ્ચે। કેન્દ્રીય ચૂંટણી પંચની ટીમ આવશે ગુજરાત, 2-4 ડિસેમ્બર વચ્ચે ગુજરાતની કરશે મુલાકાત। મુખ્ય ચૂંટણી કમિશનર એકે જ્યોતિ ચૂંટણી કામગીરીનું કરશે નિરીક્ષણ। પહેલા તબક્કાના મતદાનને આડે માંડ અઠવાડિયું બાકી હોવાથી મતદાન વ્યવસ્થા માટે સજ્જ વહીવટી તંત્ર। ચૂંટણી ફરજમાં રોકાયેલા કર્મચારીઓ માટે ઘણા બધા જિલ્લામાં યોજાયા પોસ્ટલ બેલેટ સાથે મતદાનના કાર્યક્રમ। મુખ્યમંત્રી શ્રી વિજય રૂપાણીએ કેન્દ્ર સરકારે દેશના અર્થતંત્રને યોગ્ય દિશામાં વાળવા માટે લીધેલા પગલાંને યોગ્ય ગણાવ્યા હતા। દેશનો જીડીપી 5.7% વધીને 6.3% થયો હોવાનું તેમણે સીએસઓના અહેવાલને ટાંકીને જણાવ્યું હતું કે આ અહેવાલથી કોંગ્રેસ હતપ્રભ બની છે। રાહુલ ગાંધીએ તેમના ગુજરાત પ્રવાસ દરમિયાન દેશના અર્થતંત્ર માટે કેન્દ્ર સરકારે કરેલા વિમુદ્રીકરણ અને જીએસટીના પગલાં બાબતે અયોગ્ય રીતે બોલ્યા હતા। આ સીએસઓના રિપોર્ટથી કોંગ્રેસને યોગ્ય જવાબ મળ્યો છે। ત્યારે જે નેક્સ્ટ ક્વાર્ટર લાસ્ટ ક્વાર્ટરના જે ફિગર બહાર પડ્યા છે એ 5.7% લાસ્ટ ક્વાર્ટરનો જીડીપી હતો, એ આ વખતે 6.3% થયું છે। આજે જ એ ફિગર પ્રસિદ્ધ થયા છે, એટલે જીડીપી વધ્યો છે। મેન્યુફેક્ચરિંગ ગ્રોથ
7% વધ્યો છે. પ્રાઇવેટ કોર્પોરેટ સેક્ટર ગ્રોથ 11.4% વધ્યો છે. માઇનિંગ ગ્રોથ 5.5% થયો છે. પબ્લિક સર્વિસ સેક્ટરમાં 6% છે. યુટિલિટી સર્વિસમાં પણ 7.6% છે. ટ્રેડ, હોટેલ, ટ્રાન્સપોર્ટ, કોમ્યુનિકેશન 9.9% એનો ગ્રોથ થયો છે. કોમર્શિયલ વાહનોના વેચાણમાં 21% વેચાણ થયું છે. બાંધકામ ક્ષેત્રે 2.6% ગ્રોથ છે અને નાણાકીય સર્વિસમાં 5.7% ગ્રોથ છે. જામનગર જિલ્લાની પાંચેય વિધાનસભા બેઠક ઉપર ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી સ્પર્ધા યોજાઈ રહી છે. જામનગર શહેર અને જિલ્લામાં કેટલીક બેઠકો ઉપર જ્ઞાતિના સમીકરણના આધારે તો વિકાસના જોરે ચૂંટણી જંગ યોજાવા જઈ રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા પાટીદારોને ખુશ કરવા માટે એકી સાથે 3 બેઠકો ઉપર પાટીદાર ઉમેદવારોને ટિકિટો આપી છે, જ્યારે 1 ક્ષત્રિય અને 1 દલિતનો સમાવેશ પણ થાય છે. તે જ રીતે કોંગ્રેસ પાર્ટી દ્વારા 1 દલિત, 1 પટેલ, 1 આહિર અને 1 લુહાણા તેમજ સૌ પ્રથમ વખત 1 સત્તા દ્વારા ઉમેદવારને પ્રતિનિધિત્વ કરાવ્યું છે. બંને મુખ્ય રાજકીય પક્ષ દ્વારા એક પણ મહિલા ઉમેદવારને સ્થાન અપાયું નથી. જામનગર જિલ્લામાં વિધાનસભાની 5 બેઠકો છે, જેમાં કાલાવાડ, જામનગર ગ્રામ્ય, જામનગર ઉત્તર, જામનગર દક્ષિણ અને જામજોધપુરનો સમાવેશ થાય છે. જિલ્લાની કુલ મતદારોની સંખ્યા 10,68,755 છે, જેમાં પુરુષ મતદારોની સંખ્યા 5,55,946, મહિલા મતદારોની સંખ્યા 5,12,805 તથા નાન્યતરની સંખ્યા 4 જેટલી છે. 33 સાલ સે કોંગ્રેસ ખાતા નહીં ખોલ પા રહી છે જામનગર સિટી મેં, મતલબ ઇસ બાર ભી બીજેપી કી હાલત ઓવરઓલ અચ્છી દીખ રહી હે. ફિર ભી થોડા આસાન ઇસલિયે નહીં રહેગા ઇસ બાર, તાકિ કોંગ્રેસ અપની સાખ દાવ પે લગાને પે આઈ હે. આ વખતે 77 જામનગર અને 79 જામનગર, ગયા વખતે 5,000 થી નીચે એનો માર્જિન હતો. એ બેઠક ઉપર પાટીદાર અને મુસ્લિમ મતદારો ખાસ ભાગ ભજવશે. જામનગર જિલ્લાની કાલાવાડ બેઠક પરથી ભૂતકાળમાં પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે, ત્યારે ગત વર્ષે આ બેઠક પરથી ભાજપના મેઘજીભાઈ ચાવડા વિજેતા થયા હતા. આ વખતે ભાજપ તરફથી મૂળજીભાઈ ઘૈયાળ અને કોંગ્રેસ તરફથી પ્રવીણભાઈ મુછડિયા ચૂંટણી જંગમાં ઉતરશે. જામનગર ગ્રામ્ય બેઠક પર 2012માં કોંગ્રેસના ઉમેદવાર રાઘવજીભાઈ પટેલ વિજેતા થયા હતા. તેઓ આ વખતની ચૂંટણીમાં કોંગ્રેસ છોડી ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટણી જંગમાં ઉતરશે. જામનગર ઉત્તરની બેઠક પર ગત ચૂંટણીમાં ભાજપના મોળુભાઈ બહેરાને હરાવી કોંગ્રેસના ધર્મેન્દ્રસિંહ જાડેજા વિજેતા થયા હતા. તેઓ પક્ષ પલટો કરી ભાજપમાં જોડાતા આ વર્ષે ભાજપ તરફથી ચૂંટણી લડશે. જામનગર મેં અભી તક જો બીજેપી કે વિધાયક રહે હૈ વો મોસ્ટ ઓફ એજ્યુકેટેડ રહે, વ્હાઇટ કોલર રહે, જિસકી આમ સમાજ મેં અચ્છી સાખ હો, એસે ચુને ગયે હૈ, ઇસલિયે બીજેપી કા ઉસકો ડાયરેક્ટલી ફાયદા હો રહા હૈ. જામનગર ડિસ્ટ્રિક્ટ મેં સિટી કી 2 સીટ મિલા કે કુછ 5 સીટ હૈ, ઉસમે 3 સીટ બીજેપી કી થી, 2 કોંગ્રેસ કી થી, મગર પિછલે મહિને કોંગ્રેસ કે દોનો વિધાયક કોંગ્રેસ રિઝાઇન કરકે બીજેપી મેં આ ગયે, તો ઉસ હિસાબ સે બીજેપી કો ફાયદા જરૂર હુઆ હૈ. તો ખૂબ જ ચર્ચિત અને જામનગરના મોટાભાગના વિસ્તારને સાંકળી લેતી જામનગર દક્ષિણ બેઠક પર ભાજપના મહિલા ઉમેદવાર વસુબેન ત્રિવેદી સતત 3 ટર્મથી પ્રતિનિધિત્વ કરી 2 વખત મંત્રીપદ શોભાવી ચૂક્યા છે. આ વખતે આ બેઠક પર પૂર્વ પ્રદેશ અધ્યક્ષ અને ભાજપના દિગ્ગજ નેતા આરસી ફળદુ ચૂંટણી લડશે, તો કોંગ્રેસ તરફથી અશોક લાલે ઉમેદવારી નોંધાવતા ચૂંટણી જંગ રોચક બનશે. જામજોધપુર બેઠક પર ભાજપના ચીમનભાઈ સાપરિયાને આ વખતે ફરી રિપીટ કર્યા છે. તેમની સામે કોંગ્રેસે ચિરાગ કાલરિયાને ટિકિટ આપી છે. જામનગર ડિસ્ટ્રિક્ટ મેં 2012 કે ચુનાવ મેં 5 સીટો મેં સે 3 સીટે ભાજપા કે પાસ થી, 2 સીટે જો થી વો કોંગ્રેસ કે પાસ થી, અભી વો દોનો કે દોનો વિધાયક જો હે વો ભી ભાજપા મેં સામિલ હો ચુકે હે. સૌરાષ્ટ્રના પશ્ચિમ કાંઠે આવેલો જામનગર જિલ્લો ગુજરાત રાજ્યનો 355 કિલોમીટર લાંબો દરિયા કિનારો ધરાવતો હોય બંદરીય ઉદ્યોગ અને સંરક્ષણની બાબતમાં દેશભરમાં મોખરાનું સ્થાન ધરાવે છે. આ ઉપરાંત મરીન નેશનલ પાર્ક અને પેટ્રોલિયમ ઉદ્યોગને કારણે વિશ્વભરમાં મહત્વનું સ્થાન ધરાવે છે. છેલ્લા 5 વર્ષમાં લાખોટા લેખનું વિકાસનું કામ થયું છે, એમ્યુઝન પાર્કનું વિકાસનું કામ થયું છે, અંડરબ્રિજ થયો છે, ઓવરબ્રિજ થયો છે, ત્યારે વિકાસ એકદમ ગતિએ ઝડપ કરતા જે સ્ટેપ બાય સ્ટેપ વિકાસ થતો રહ્યો છે એ શહેરની સુંદરતામાં વધારો કરતો રહ્યો છે. અને આજ તમે જેવો જામનગરની એક આગવી ઓળખ ઉભી થઈ છે ત્યારે લોકો બહારથી આવીને પણ જામનગરને એક સુંદર સ્વચ્છ શહેર તરીકે ઓળખવા લાગ્યા છે.
જિલ્લાના લઘુ અને હસ્તકળા ઉદ્યોગોએ માત્ર દેશ જ નહીં સમગ્ર વિશ્વમાં નામના મેળવી છે, જેમાં બાંધણી અને બ્રાસ પાર્ટના ઉદ્યોગોનો સમાવેશ થાય છે. રોજગારી માટે જે બહારના લોકો આવીને રોજગારી મેળવી શકે છે, તો આપણા જામનગરના લોકો રોજગારી કેમ નથી મેળવી શકતા? જામનગરના ઉદ્યોગ સંસ્થાના લોકોને થોડુંક જાગૃત થવાની જરૂર છે કે જામનગરના લોકોને રોજગાર નથી મળતું. જામનગર જિલ્લાની બેઠક પર જ્ઞાતિઓનું પ્રભુત્વ જોઈએ તો કાલાવાડની બેઠક ઉપર ક્ષત્રિય, જામનગર ગ્રામ્યમાં સતવારા અને પટેલ, જામનગર ઉત્તરમાં ઇતર સમાજ અને જામનગર દક્ષિણમાં બ્રાહ્મણ સમાજ અને જામજોધપુરમાં આહિર સમાજનું પ્રભુત્વ છે. તો આ વખતે ચૂંટણીમાં ત્રણ બેઠકો એટલે કે કાલાવાડ, જામનગર ગ્રામ્ય અને જામજોધપુર બેઠકો પર પાટીદાર ફેક્ટર અસર કરશે. દૂરદર્શન સમાચાર માટે જામનગરથી જગત રાવલ સાથે ઇલેક્શન ડેસ્કનો રિપોર્ટ. કાફી લોકો કા કહેના હૈ કે વિકાસ હુઆ હૈ, કાફી નયે પુલ બને હૈ, તલાબ જો હૈ વો તલાબ કા ભી ડેવલપમેન્ટ હુઆ હૈ, મગર કાફી લોકો કા યે ભી કહેના હૈ કે પાણી જો મિલ રહા હૈ વો પાણી કમ મિલ રહા હૈ, રોજાના નહીં મિલ રહા હૈ. ઇસ તરહ સે જામનગર મેં લોકો કા વિકાસ કે બારે મેં મત મતાંતર હૈ, કોઈ વિકાસ હો રહા હૈ બોલ રહા હૈ, કોઈ નહીં હુઆ એસા બોલ રહા હૈ. દૂરદર્શન સમાચાર કે લીએ જામનગર સે જગત રાવલ. મતદાન યોજાયું હોવાથી જિલ્લાની પાંચ બેઠકો ઉપર મતદાનની વ્યવસ્થા કામગીરીમાં રોકાયેલા કર્મચારીઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે ચૂંટણી તંત્ર દ્વારા પોસ્ટલ બેલેટ વડે મતદાનનું આયોજન કરવામાં આવ્યું હતું. અમરેલીમાં પોસ્ટલ બેલેટ મતદાન સુવિધા કેન્દ્ર પર કર્મચારીઓએ મતદાન કરીને પોતાની ફરજ બજાવી હતી. તેઓને તંત્ર દ્વારા ચૂંટણીલક્ષી જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અમરેલીમાં આજે અને આવતીકાલે એમ બે દિવસ પોસ્ટલ મતદાન ચાલશે. પ્રથમ દિવસે મહિલા કર્મચારી હરખભેર મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. અમદાવાદની ગુફામાં હેમાંગ દવેનું ચિત્ર પ્રદર્શન યોજાયું છે. ખાનગી કંપનીમાં નોકરી દરમિયાન તેમણે અનેક વિષયો ઉપર ચિત્રો દોરી તેનું પ્રદર્શન જુદા જુદા શહેરોમાં યોજ્યું હતું. હવે નોકરી છોડીને ફૂલ ટાઈમ તેઓ કલાને સમર્પિત થયા છે. અમદાવાદની ગુફામાં તેમણે કુંડા ઉપર ચિત્રકલા કરીને લોકો સમક્ષ રજૂ કરી છે. તેમણે પેપર ઉપર 20 ચિત્રો બનાવ્યા છે, જેમાં વોટર કલર અને ડ્રાય પોસ્ટલ કલરનો ઉપયોગ કર્યો છે, જ્યારે કેનવાસ ઉપર એક્રેલિક કલરનો ઉપયોગ કર્યો છે. આ પ્રદર્શનના આયોજક તેજસ દેસાઈએ જણાવ્યું હતું કે ચિત્રો તે જીવન જરૂરિયાતની ચીજવસ્તુ નથી, છતાં કલારસિકો લાખોમાં ખરીદી કરે છે અને ભેટમાં ચિત્રો આપે છે, જેનાથી કલાકારોને પ્રોત્સાહન મળે છે. ઘણો સારો પ્રતિભાવ છે લોકોનો, અને લોકો આવે છે, પેઇન્ટિંગ સમજવા ટ્રાય કરે છે, વાતો કરે છે પેઇન્ટિંગ વિશે, કલાકારની પેઇન્ટિંગ કરતી વખતની મનોસ્થિતિ વિશે જાણવા ટ્રાય કરે છે. ત્યાં ઘણું સારું કહેવાય કે એક કલાનો ભાવક, કલાનો ચાહક માત્ર ચિત્ર જોઈને કે નજરને ગમે છે તેની આગળ ઉભો નથી રહેતો, પણ એમાં થોડો ઊંડો ઉતરીને કલાકાર સાથે વાત કરીને સમજવા પ્રયાસ કરે છે. ટોટલ 37 પેઇન્ટિંગ મૂકેલા છે અને એમાંથી 20 પેપર ઉપરના ડ્રોઈંગ છે, અને એનું માધ્યમ છે કલર અને વોટર કલર અને ડ્રાય પેસ્ટલ મિક્સ છે, અમુકમાં ચારકોલ પણ મિક્સ છે, અને કેનવાસ ઉપર જે પેઇન્ટિંગ છે એ બધામાં એક્રેલિક કલર્સ છે, એમાં કોઈ એક્રેલિક સિવાયનો બીજો કોઈ કલર નથી. ભારતના મીરાબાઈ ચાનુએ અમેરિકામાં આયોજિત વર્લ્ડ વેઇટ લિફ્ટિંગ સ્પર્ધામાં ગોલ્ડ મેડલ જીતવા બદલ પ્રધાનમંત્રી મોદીએ અભિનંદન પાઠવ્યા હતા, તેમજ ચાનુની આ સિદ્ધિને બિરદાવી હતી. ચાનુએ આ રેકોર્ડ 194 કિલોના વર્ગમાં બનાવ્યો છે. આ ઉપલબ્ધિ પ્રાપ્ત કરનારા મીરાબાઈ ચાનુ બીજા ભારતીય મહિલા છે. અગાઉ 22 વર્ષ પહેલા 1995માં કર્ણમ મલ્લેશ્વરીએ ભારત માટે વેઇટ લિફ્ટિંગમાં ગોલ્ડ મેડલ જીતી ભારતના પ્રથમ મહિલા વેઇટ લિફ્ટર ચેમ્પિયન બન્યા હતા. મીરાબાઈ ચાનુએ આ સ્પર્ધામાં 85 કિલોગ્રામ સ્નેચ અને ક્લીન એન્ડ જર્કમાં 109 કિલોગ્રામ વજન ઉઠાવ્યું હતું. સુવર્ણચંદ્રક જીતીને ચાનુએ આગામી વર્ષે યોજાનારા કોમનવેલ્થ ગેમમાં પોતાનું સ્થાન પાકું કરી લીધું છે. અને હવે જોઈએ સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ થયેલા કેટલાક સમાચારોનો અમારો ખાસ રિપોર્ટ. ગુજરાત વિધાનસભાની ચૂંટણીને લગતી ટ્વીટમાં 20% વધારો થયો છે. ટ્વીટર ઇન્ડિયાએ આ જાણકારી આપતા ટ્વીટ કર્યું છે. ટ્વીટર પર હેશટેગ ગુજરાત ઇલેક્શન અને ગુજરાત ઇલેક્શન 2017 જેવા હેશટેગ પર ચૂંટણીને લગતી જાણકારી ટ્વીટ થઈ રહી છે. આ સાથે જ ટ્વીટર ઇન્ડિયાએ ટ્વીટ કર્યું છે કે ગુજરાતી ટ્વીટર થકી ગુજરાત ઇલેક્શનના તમામ અપડેટ્સ ટ્રેનિંગ હેશટેગથી મેળવી રહ્યા છે. પોલિટિકલ પાર્ટીના નેતાઓ મતદારો સાથે સીધો જ સંપર્ક ટ્વીટરના માધ્યમથી બનાવી રહ્યા છે, જેના કારણે રોજિંદા ટ્વીટમાં વધારો થયો છે.
ઉમંગ એપ ટૂંક સમયમાં ઇન્ટરનેટ વિના પણ યુઝ કરી શકાશે. ડિજિટલ ઇન્ડિયાને વેગ આપવા હવે નાણાકીય લેવડ દેવડ કરવા ખાસ એપ્લિકેશન ઉમંગ એપ લોન્ચ કરાઈ હતી, પણ હવે તેમાં કેટલાક નવા ફીચર્સ એડ થઈ રહ્યા છે, જે બાદ ઇન્ટરનેટ વિના પણ ઉમંગ એપ કામ કરશે. મિનિસ્ટ્રી ઓફ ઇલેક્ટ્રોનિક્સ એન્ડ ઇન્ફોર્મેશન ટેકનોલોજી દ્વારા ખાસ બદલાવ થઈ રહ્યો છે. આ જાણકારી આપતા ડિજિટલ ઇન્ડિયાએ ટ્વીટ કર્યું છે. તામિલનાડુના કન્યાકુમારીમાં વાવાઝોડું આવ્યું છે, જેના વિશે ટ્વીટર પર હેશટેગ સાયક્લોન ઓખી કરી ટ્રેન્ડ શરૂ થયેલો છે, જેમાં લોકો વાવાઝોડાના લીધે કયા રસ્તા બ્લોક છે અને મદદ ક્યાંથી મળી શકે તેના વિશે માહિતી આપવામાં આવી છે. આજે ભારતીય સિનેમાની જાણીતી ગાયિકા વાણી જયરામનો જન્મદિવસ છે. તેમણે 1970થી ફિલ્મોમાં ગાવાનું શરૂ કર્યું હતું. તેમણે હિન્દી, તમિલ, તેલુગુ, મલયાલમ, કન્નડા, મરાઠી, ગુજરાતી અને બંગાળી ફિલ્મોમાં ગીતો ગાયા છે. તેમણે ગુડ્ડી, તાનસેન, છલિયા, મીરા, પાકીઝા જેવી ફિલ્મોમાં ગીતો ગાયા છે. ભારતીય સિનેમાના જાણીતા નિર્માતા અને અભિનેતા ઇરફાન ખાનનો જન્મદિવસ છે. તેમણે ટેલિવિઝનના નાના પડદેથી અભિનય કરવાની શરૂઆત કરી હતી. તેમણે મકબૂલ ફિલ્મથી ઓળખાણ મળી. ત્યારબાદ તેમણે મેટ્રો, સ્લમડોગ મિલેનિયર, પાનસિંગ તોમર, બિલ્લુ બાર્બર, પીકુ, હિન્દી મીડિયમ, કરીબ કરીબ, સિંગલ જેવી ફિલ્મોમાં કામ કર્યું છે. સોશિયલ મીડિયા ડેસ્કથી હેતલ ચૌહાણનો રિપોર્ટ, દૂરદર્શન અમદાવાદ. અત્યારે બુલેટિનમાં બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.